वर्ष 2498 भादरावत नौम गुरुवार तारीख 28 सरसद नदी ने पूज्य श्री गांधी स्वामी ने समय सार शास्त्र में बंद तेजा गाथा 283-285 तथा गाथा 286-287 पर सुवर्णपुरी में प्रवचन समय सार शास्त्र ना सौ प्रवचन नंबर 350 नमो लोये सौरियंताणम नमो लोये सौरियंताणम नमो लोये सौवायिर्यं नमो लोये सौजायनम् नमो लोये सौत्रिकावर्ति श्रावणम् ओंकारमिन्दु संयुक्त नित्यं जयन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः मङ्गलं भगवान् वीरो मङ्गलं गौतमोऽयं मङ्गलं कुन्कुण्डारी उजेन्द्रमोक्षमङ्गलं नमस्मरिष्यामि स्वानुं भूत्या चास्ति चित्स्वाहाय भवाय सर्वम् સમય સાર બંધ અધિકાર ચાલે છે 287 ગાથા છે પહેલા આવી રહ્યું 85-84 શું કે છે જરી પહેલા અમે ઝીણી વાત છે થોડી ત્યાં આવી ગયું છે કાર કે આત્મા वस्तु जी आत्मा पदार्थ से ज्ञान दर्शन आनंद ना स्वभाव की भरेलो पदार्थ आत्मा ये आत्मा पोताना संगे विकार करी सके एवं एनो स्वभाव नहीं समझाय छे खाय आत्मा वस्तु छे એનામાં અનંત જ્ઞાન અનંત આનંદ અનંત શાંતિ એટલે ચારિત્ર વિતરાતા એવા અનંત ગુણો એનામાં કાયમી આત્મા જેમ કાયમી છે એમ એની સ્વભાવ શક્તિઓ પણ કાયમી છે એવો ગુણ અને ગુણનો ધરનાર આત્મા વિકારનો અકારક છે વિકાર કરવો એ વસ્તુનો સ્વભાવ નથી કાલ આવી ગયું છે આખો દ્રષ્ટાંત છે જે આત્મા વસ્તુ છે એ પોતે રાગ ને પરથી રહીત ભિન્ન ચીજ છે જે આત્મા પોતે પોતાથી વિકાર કરે એવો એનો સ્વભાવ નથી એને વિકાર કરવાની વર્તમાન દિશામાં જે કઈ મિથ્યાત થાય કે રાગ દ્વેષ થાય એ બીજી ચીજ નો નિમિત્ત નો આશ્રય છે એનાથી વિકાર થાય એ નિમિત્ત છે એ બંધ નું કારણ નથી પણ નિમિત્ત ને આશ્રય જે ભાવ થાય તે બંધ નું કારણ એ એની વર્તમાન દશાના પરલક્ષી ભાવ તે બંધ નું કારણ છે એમ ના સિદ્ધ કરવું છે સમજાવું કઈ परलक्षी भाव समझते हैं मानीचंद जी परलक्षी भाव क्या पर आश्रय पर का आश्रय करते हैं पर का आश्रय करे नहीं पर पर का वस्तु है ना वस्तु है जो हाँ शरीर कर्म ने आदि तो अजीव तत्व है ये अजीव छा तो शरीर अजीव है कर्म अजीव है હવે એની દશામાં પુનઃ પાપના ભાવ થાય એ અવસ્થા વિકારી દશા છે બરાબર છે હવે વિકારી દશા વિનાનું જે તત્વ એ તો નિર્મળ શુદ્ધ ચૈતન્ય મૂર્તિ જ્ઞાન નો ભંડાર આનંદ નો કંદ છે એક સમયની જે પર્યાય છે વિકારી એ પુનઃ પાપ કહો મિથ્યા કહો પુણ્યથી ધર્મ થાય મને આ દયાદાનના વિકલ્પથી ધર્મ થાય પરની સહાયથી ધર્મ થાય અથવા કર્મ ને કર્મના નિમિત્તે સંગમાં જે થયેલો વિકાર એ રહિત આત્મા છે એને સહિત માનવો એનું નામ મિથ્યાત્વ છે એ મિથ્યાત્વ એની વર્તમાન દશામાં છે વસ્તુ ટિકાઉ છે એનામાં એ નથી એની અવસ્થામાં પર્યાય એટલે હાલતમાં
मिथ्या प्रभाव सुदेव को गुरु कुशास्त्र ने मानवा के पाप ना परिणाम थाय तेमा सुख बुद्धि रहेवी के पुण्य परिणाम जी दया दाना शुभ थाय ते मारु हित छे एम मानवो एम ना मिथ्या दृष्टिकोण मिथ्या छे ये मिथ्या भाव अने एनी साथे अनंत आनंदी नो कटाय छे अनंत संसार नु कारण एवो क्रोध मान माया लोभी विकार कटाय छे एक समय नी दशा है एक समय नी दशा है ये दशा बिना मुझे तत्व आत्म है ये तो ज्ञान आनंद नी मूर्ति है ये वो जो आत्मा की विषय ना वास विकल्प की रहित निमित्त की रहित कर्मादि निमित्त की अने विकल्प की रहित एवा आत्मा एवो आत्मा पुत्रने कारणे विकार करे हुए एना स्वरूप है जो पुताने कारण विकार पर सोना संग्रह करे तो विकार मई था कोई विकार तो है नहीं आम तो बोले जखना इंद्रियावयम भगवान नो मार जाम इन में निरंतर पावयन सत्संग अनुतर नाले जाने अरे से ये पांच पांच समय सूत्र में जाओ पांच पांच समय सूत्र तो मैं नहीं बोल रहा तुम्हारा मन खाने का समय बोला था बजने ना ना खाने का समय मत होए ना पर बार बार मन नहीं होए पांच समय सूत्र नहीं आओगे तुम्हारे नहीं अरे साइंस खाने आइए आओगे पांच समय सूत्र आओगे सब ये पांच समय इन में निगम तुम बार ये मुसलमान उन तरंग के वो इंपरिको मुंगिया वो नहीं नहीं तो भगवान देन आड़े थे ये बदा इनक बदर मुर्दा अने तो ग्रस्ता समा आता कहती थी केला नानी उम्र मा सोट पांच नहीं खाब जी इन में निरंथन पावयनम आ निरंथना वचन हो वितरा परमेश्वर ना के मा से इन में पावयन प्रवचन न्यायोयम एम से न्याय वाला से एम से आप सब सूत्र से तुम्हारे मोटे तुम नहीं है न्याय की सिद्ध था ये परमात्मा महाराज है समझे संशुद्धम शुद्ध है कलकता मिथ्या दर्शन मिथ्या ज्ञान मिथ्या चारित्र वाजी शल्य एनु नाश करना है अथवा माया मिथ्या दर्शन समझे निदान कि त्रण स्तर नो नाश करना वितराग नो मारण है क्यों हूँ लाम समझ समझ में क्या तो चलो अदाई जी सुधीर समझ आओ ये पन यहाँ पांच वां सूत्र में चलो बात है अदाई जी सुधीर समझ जी सुपंच में रुक जाओ ऐसा नहीं अदाई जी समझ पंच में रही धारा रजन बुद्ध परिद धारा खय आया चलता तीर सभी सरसाम समझे बड़ा अर्थ करता है ना बड़ा पहला संप्रदाय में करता है हम हूँ लेकिन तुम्हें हम जो तो खरा के हम जाए बिना घबरा गिरा तो हम अक्षय जन अक्षय जना ज्ञान दर्शन चारित्र तप थे एवं साधु थे मठे वंदा नहीं करिए बीजा ने वंदन न करिए तेना नहीं होने हैं अरे हम पूछा नहीं कि ये को रखो ये तो संप्रदाय था क्या संप्रदाय जुड़ो नहीं करे तो ये रह सकते मैंने वस्त्र पात्र में हजम हो सके नहीं ये बस बाकी एक जीव से बात है पर ये तो संप्रदाय की लोग जो अनादि में थे दिगंबर सनातन दिगंबर मारा गया था और ये मत नबी ने सके जब से कम जीव अपने में 2000 वर्ष से है और ये मत खाने का क्षेत्र होना 530 वर्ष का है ये मत आवाज तेरा बन के हमारा बस वर्ष का है क्या ये बड़ी बात है इसे जरी आंखों से इन्हें विचार करें मंत्र करें आई तो कहते के विकराग नो मार्ग न्याय की सिद्ध थायो है एम ने मानु एम नहीं यार आई कहते जाने आत्मा नो स्वभाव वस्तु पोते जे छे वस्तु टिकाली एक समय नो मिथ्यात ने राग द्वेष ना परिणाम तो एक क्षण ना थे बीजे क्षण नवा थाय पहला ना जाए की नवा थाय ई पर्याय कहवाय छे અને ગુણ ને દ્રવ્ય સ્વીકારી દે છે એને વસ્તુ કહેવાય છે
દ્રવ ગુણને પડી એટલી એ સમયની અવસ્થામાં એને મિથ્યાત્ને અનંતાનંદી રાગને કસાયાની છે. વસ્તુ નથી, વસ્તુમાં જે વસ્તુ સ્વીકારી છે એ તો પોતે આત્મા પોતાથી રાગ આદિક નો અકાર જ છે. પહેલી લીટી આવી ગઈ, પહેલી લીટી જો છે ને, ત્રાસી ચોરાસી પંચ્યાસી ના ટીકાની પહેલી લીટી. આત્મા પોતાથી રાગાદિક નો અકાર છે, પોતાથી સમજશે અપને છે. એટલી ભાષા થોડી સમજી લઈ, અપને છે, ખુદ છે. આત્મા અપને છે રાગાદિક નો અકાર છે. એટલે ચૈતન્ય વસ્તુ આનંદ સ્વરૂપ ભગવાન ધ્રુવ નિત્ય જે વસ્તુ છે આત્મા, એ તો રાગ ને પુણ્ય ને વિકાર નો કરતા છે જ નહીં. વસ્તુ જો કરતા હોય તો કરતા પણ કોઈ દી ટળે ની મુક્તિ કોઈ દી થાય. એની પર્યાયમાં અવસ્થામાં અવસ્થા દ્રષ્ટિમાં રાગ દ્વેષ મિથ્યાત આદિ છે, એને એનો આશ્રય પણ છે. મિથ્યાત ને રાગ દ્વેષ નો આશ્રય પણ વસ્તુ છે, એનો આશ્રય સ્વર હોય શકે. સમજાય છે? એ બે નો નિમિત્ત નિમિત્ત સંબંધ છે. આ એને અહીંયા નિમિત્ત નિમિત્ત સંબંધ એને વ્યવહાર કહે છે. એ આત્મા નો આશ્રય કરીને તે નિમિત્ત નિમિત્ત સંબંધ છોડવા જેવો છે. સમજાણું કઈ? એનો દાખલો આપે છે. હવે હવે દ્રવ્ય ની ભાવના નિમિત્ત નિમિત્તપણા નું ઉદાહરણ કહે છે. સાચીને સત્યાસી નો ઉપર નો શબ્દ આ તો ભાઈ તાત્વિક વાત વિતરાગ ની એવી છે જરી ઝીણી, લોકોને તો બિચારાને મળી નથી સાંભળવા. એટલું કે છે, દ્રવ્ય ને ભાવના, દ્રવ્ય એટલે વસ્તુ હામી એ નિમિત્ત, અને નૈમિતિક એટલે એના લક્ષવાળો છે તો ભાવ, એને નૈમિતિક કહે છે. એનું ઉદાહરણ કહે છે, દાખલો આપે તો સાચીને સત્યાસી. આધા કમાઈયા પુગળ દવત જેઈ મેં દોષા, કહો તે કુવઈ નાની પર દવ ગુણા ઉજે નિચમ. આધા કમંગ દેશ્યં ચ પુગળ મયમ ઇમં દવમ, કહં તે મમ હોઈ કયમ જમ નિચમ અચેતણ મૃતમ. એ મૂળ શ્લોક, હવે એનું હરિગીત નહીં છે. હરિગીત છે, દરેક નું હરિગીત કહીને તમારા પંડિતજી. આ ધા કર્મ ઇત્યાદિ પુદ્ગલ દ્રવ્યના આ દોષ જે, તે કેમ જ્ઞાની કરે સદા પર દ્રવ્યના જે ગુણ છે. ઉદ્દેશી તેમજ અધકર્મી પુદ્ગલિક આ દ્રવ્ય જે, તે કેમ મુજકૃત હોય નિત અજીવ ભાઈ ખૂંતે જે. અને મુનિપણા નું દ્રષ્ટાંત આપીને વાત કરી છે. પોતે મુનિ હતા ને, કુંકુંદા ચાર ભાવલિંગી મુનિ, ત્રણ કસાય નો જેને નાશ હતો, મુનિ ને ત્રણ કસાય નો નાશ હોય છે. સમજાય છે? કઈ ક્યાં ત્રણ કસાય? એ સાંભળ્યા નહીં હોય. ઠીક, અનંતાનું મંદિર, ક્રોધમાન માયાલો, અપ્રત્યાખ્યા નીકળો અને પ્રત્યાખ્યા નીકળો, ત્રણ એક સંચલન નો કસાય હોય મુનિ. જે સાચા મુનિ અંતર ભાવ લિંગી, જેને અંતર ના અનુભવ રાગ રહિત આત્મા નો અનુભવ થયો હોય. સમજાય છે? કઈ પુન પાપ દયાદાન ના વિકલ્પ થી પાર આત્મા, એનો અંતર ના અનુભવ ને આત્મા ના આનંદ નો સ્વાદ આવીને જેને સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાન પ્રગટ્યું હોય, પછી એના ઉપરાંત સ્વરૂપમાં સ્થિરતા, આનંદ ની સ્થિરતા, શાંતિ ની સ્થિરતા, એટલી શાંતિ ની સ્થિરતા હોય કે જેને ચોથા ગુણસ્થાન વાળા સરળ સિદ્ધ ના દેવ કરતા પાંચમા ગુણસ્થાન વાળા ની શાંતિ ઘણી હોય છે. અંતરમાં કસાય તૂટીને નિર્વિકારી આનંદ પ્રગટ્યો હોય છે. કોને? આટા સાવક ને, જે ચોથા ગુણસ્થાન વાળા સર્વાર્થિત ના દેવ છે સંતિથી, એને પણ આત્માના આનંદ નું ભાન થઈને આનંદ નો અંશ ને શાંતિ નો અંશ એને વેદાય છે. સમ્યક દ્રષ્ટિમાં એના ઉપરાંત જયારે સાચો શ્રાવક થાય, ભગવાન કહે છે એવો, ત્યારે થી ચોથા ગુણસ્થાન વાળા સ્વાર્થિત ના દેવ કરતા પણ આને શાંતિ ને આનંદ નો અંશ વધેલો હોય છે. અંદર સમજાણું કઈ? આત્મા અખંડાનંદ પ્રભુ શુદ્ધ ગુણ નો પિંડ છે,
એનો અંતર આશ્રય લઈને જે એકત્વ થઈને રાગ ને પુણ્યના વિકલ્પ થી વિભક્ત પડીને જુદો પડીને સ્વરૂપ નું ભાન થઈને તેનું સમ્યક દર્શન ને સમ્યક જ્ઞાન થાય ત્યારે પણ શાંતિ અનંતાનુમંદિર ના અભાવની અને અંદર આનંદ નો અંશ પણ ભેગો હોય આ એને ચોથું ગુણસ્થાન સંતિ નું કહેવામાં આવે. એના ઉપરાંત જયારે સ્વરૂપ ની ચિરતા અંશે વધે ત્યારે આનંદ નો અંશ પણ વધે આ એને પાંચમા ગુણસ્થાન નો આવો સાતવો શ્રાવક કહેવામાં આવે. એનાથી પણ આગળ જયારે મુનિ થાય ત્યારે આત્મા ના અંદર માં આનંદ નો એટલો ઉભરો સ્વ સંવેદન નો પ્રસંગ સમજાય છે ગાય સ્વ સંવેદન આત્માના આનંદ ની વેદન ને શાંતિ નું વેદન એટલું ઘણું હોય કે જેને શ્રાવક ને પંચમ ગુણસ્થાન કરતા પણ આનો આનંદ વધી ગયો અંદર એને સાચા સાધુ અને સંત મુનિ કહેવામાં જૈન દર્શન માં આવે છે. સુખનંદજી ખબર નથી અહીં ક્યાં આ તો વિતરાગ માર્ગ ની વાત છે બાપા વાળામાં તો ખબર નથી સાધુ કોને કેવા લુગડા છોડીને બેઠા અને આ રહ્યા ના વિકલ્પ ઉઠ્યા એ સાધુ બાપા સાધુ બાપા બધી વાત છે. સાધુ માણસ હોણા મુશ્કેલ હે તો સાધ કહા સે હોય સાધુ હુવા તો સિદ્ધ હુવા કેણી ન રહી કોઈ જેની છઠ્ઠી સાતમી ભૂમિકા હોય છે મુનિ ને ક્ષણ માં સાતમું ગુણસ્થાન આનંદ નું આવે ક્ષણ માં વિકલ્પ ઉઠે જેની વૃત્તિ ઉઠે કે વાંચવું બોલવું એવી વિકલ્પ ઉઠે એ છઠ્ઠું આત્માનો આનંદ ઘણો હોય અંદર શાંતિ ત્રણ કસાય ના ભાવની આ શાંતિ શાંતિ ફરી ગયેલા હોય પણ જયારે સાતમું ગુણસ્થાન હોય ત્યારે તો ધ્યાન ફરી ક્ષણિક માં બીજે ક્ષણે છઠ્ઠું આવે ત્યારે વિકલ્પ ઉઠે જરી કોઈને કહું સમજાનું કઈ અહીં કે છે કે એવા જે સંત હોય છે એની દશામાં શાંતિ ને આનંદ ઘણો ત્રણ કસાય ના અભાવ નો છે એને માટે કરેલો જે આહાર હોય આધા કર્મી એને માટે બનાવેલું પાણી સમજાય છે કાંઈ આપ આટલો આપે છો પેલે આવી દશા ક્યાં થાય પહેલી સમ્યક દર્શન દશા થાય ત્યારે તેને મિથ્યાત થાય અને મિથ્યાતના નિમિત્તો કુદેવ કુગુર કુશાસ્ત્ર અને એના માનનારાનું લક્ષ એમ સુધી જાય શું કીધું સમજાવું થાય જેને સાચો ધર્મ સમજાણો નથી સાચો ધર્મ જેનામાં થયો નથી સાચા ધર્મ ને પાના નથી એવા ખોટા ધર્મ ને માનનારા ખોટા દેવ ને માનનારા ખોટા ગુરુ ને માનનારા ખોટા સાથ એને જે માને એનું મિથ્યાદ ભાવ છે એ મિથ્યાદ ભાવ પરના લક્ષે ઉત્પન્ન થાય નિમિત્તે ના કુદેવ કુગુરુ કુશાસ્ત્ર સમજાવું થાય એને અંદર જોવું કુદેવ કુદેવ ના મંદિરો કુશાસ્ત્ર કુશાસ્ત્ર ના ધરનારા એ કુ મુનિપણા જેને મુનિપણું સાચું નથી ને એવા મુનિપણા ના ધરનારા અને એના માનનારા દાર્ક સમજાણું કઈ અને કુતક ખોટો મુનિપણું ખોટો મુનિપણા ના ધરનારા આ એને જે માને એમાં નથી એ ઉપરથી વાત છે એમાં નથી એ તો અહીં ન્યાય માં છે આ તો નિમિત્ત છે એ નિમિત્ત અમને કાઢ્યું તો નહીં કમ નિમિત્ત નતા નિમિત્ત નું શબ્દ છે ને નિમિત્ત નૈમિતિક પણ નિમિત્ત એટલે પર વસ્તુ એ કુદેવ કુગુરુ કુશાસ્ત્ર અને એના માનનારાઓ એ નિમિત્ત છે અને અહીં છે મિથ્યાત ભાવ થી નૈમિતિક છે વિપરીત માન્યતા મિથ્યાત ભાવ એના મન માનવામાં આવેલા નિમિત્તો છે સામે એના માનવાનું લક્ષ કઈ આત્મા નથી સમજાણું કઈ જૈન માં રહેલા પણ જે કુદેવ કુગુરુ કુશાસ્ત્ર ને સ્વીકારે છે ને જેને હજી સાચા તત્વ દ્રષ્ટિ ની ખબર નથી એવા જે કુદેવ કુગુરુ કુશાસ્ત્ર એને માનનારાઓનો મિથ્યાત એમાં નિમિત્તી છે
કે નિમિત્તના વિકાર વિકાસ બેનો સંબંધ છે પરનો આશ્રય. હવે એ બે સંબંધ ક્યારે છૂટે કે જ્ઞાનના આનંદ સ્વરૂપનો આશ્રય કરી અને સંન્યાસ દર્શન પ્રગટ કરે ત્યારે મિથ્યાત્નો નાશ અને તેના નિમિત્તનો લક્ષ છૂટી એને પછી માને નહીં. બરાબર સમજાવું કાંઈ? અને એની સાથે અનંતાનો મંદિરનો નાશ થાય. અનંતાનો મંદિરના નિમિત્તો પણ એ છે કુદેવ કુકુરુ કુશાસ્ત્ર. એ પણ અંદરમાં સાચા તત્વનું ધ્યાન સંન્યાસ દર્શન થતા એના નિમિત્ત ઉપરનો આશ્રય છૂટી સ્વનો આશ્રય થાય. સ્વના આશ્રય થાય ત્યારે સંન્યાસ દર્શનને અનંતાનો મંદિરના અભાવની શાંતિ તેને પ્રગટ થાય. એને તો હજી ચોથું ગુણસ્થાન કહેવામાં આવે. એને એટલો નિમિત્ત નિમિત્ત છૂટી ગયો. સમજ નહીં? હવે અહીં તો પાંચમા ગુણસ્થાનમાં જયારે આવે ત્યારે એને નિમિત્ત શું વિશેષ તીવ્ર રાગ્યો છે અંદર, એટલે એને મંદ રાગ આદિ છે એના નિમિત્તો એને હોય. સ્ત્રી કુટુંબ પરિવાર એ રાગ તો છે તીવ્ર બધા છું, પણ એનો એટલો નિમિત્તો એટલો લક નિમિત્તની સંબંધ છે. એ નિમિત્તની સંબંધ છે ત્યાં સુધી તેને રાગ છે ને રાગનું લક્ષ પર છે. એ રાગને જયારે ત્યાં સોનો આશ્રય કરીને રાગ છૂટ્યો ત્યારે તેનો એ નિમિત્ત લક્ષ ચાલી સ્ત્રી કુટુંબ પરિવાર ધંધાનું લખ ગયું અને અંદરનો રાગ સ્વને આશ્રય ગયો ત્યારે રાગ અનંતાનો મંદિર ઉપરાંત અપ્રત્યાખ્યાની ગયો અને એના ઉપરાંત પ્રત્યાખ્યાના વર્ણીનો ગયો. ત્યારે એને એવી દશા મુનિની હોય છે એનો એક દાખલો આજે આપે. પણ પહેલેથી ઓલો ચોથેથી બધા નિમિત્તની સંબંધ કેટલા હોય ને કેટલા છૂટે એનો દાખલો. મુનિ થયો હોય એટલે જેને આત્મદશા આનંદના સમજાય છે સ્વસંવેદન પ્રચુર સ્વસંવેદન થાય છે ત્યારે આકુરતા છે અનંતાનો મંદિરની અપ્રત્યાખ્યાન. એ જયારે ટળ્યો કસાય ટળ્યો ત્યારે આત્મામાં કઈ ખાવું જોઈએ કે નહીં? આત્મામાં શાંતિ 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 અકસાય ભાવની શાંતિ અને વેદનમાં આ શાંતિ ચોથે ગુણસાને થોડી પાંચમે વિશેષ મુનિ વિશેષ એવી શાંતિમાં એને એને માટે કરેલા આધારની આહાર એનો એને લેવાનો વિકલ્પ ન હોય. એ વિકલ્પ ને રાગ ને આધારની આહાર ને નિમિત્ત નિમિત્ત સંબંધ છે. એની વાત થાય પણ આ તત્વદ્રષ્ટિ સહિત હોય એટલા આધારની આમ ન લે એવું તો અનંત એ કઈ વસ્તુ નિમિત્ત સંબંધ એને એને છૂટ્યો નથી. હજી મિથ્યાત અને મિથ્યાતના નિમિત્તો છૂટ્યા નથી. એને પછી કે અમે આ નિર્દોષ લઈએ છીએ અને આધાર કરી લેતા નથી એટલે એ વસ્તુ એને છે જ નહીં, તો મિથ્યાત નથી છે. સમજાણું કાંઈ? હા તો મુનિ ને યોગ્ય જે નિમિત્ત નિમિત્ત સંબંધ છે એમાં એમ કે છે એને એટલી દશા આનંદ ને ત્રણ કસાયના અભાવની પ્રગતિ છે એવો જે નૈમિત દશા સ્વભાવનો ભાવ એ તો સ્વભાવ ના છે. એમાં રાગ જે છે એવો ન હોય એને કે જે એને માંથી કરેલો આહાર ને લેવાની વૃત્તિ થાય એવો ભાવ ન હોય. એટલે એ રાગ ને એનો આહાર ને નિમિત્ત નો સંબંધ છે એ મુનિ ને છૂટી ગયો હોય છે. સમજાણું કાંઈ? સારી વાત. કે છે જો ટીકા એની ટીકા એ જેમ અધકર્મ થી નીપજેલું અધકર્મ એને માંથી બનાવેલો આહાર પાણી ઔષધ ટીકા તે નહીં ગાતા અધકર્મ અધકર્મ નો અટક છે ત્યાં પાપ કર્મ થી આ નીપજે છે પાપ કર્મ ને અધકર્મ કે અધ એક હલકું કર્મ સાધુ માટે આ મકાન બનાવવું અપાત્રા બનાવવા સમજાય છે કાંઈ ઓરડિયું બનાવવી એને માંથી આહાર બનાવવો એને માંથી કપડા લાવીને વેચાતા લઈને લાવવા એ બધો દોષ છે પાપ. એ મુનિને એવા પાપ ભાવ હોય શકે? જેને ત્રણ કષાયનો નાશ થયો છે એને એવો જાતનો રાગ ન હોય કે જેને આગાકમી આદિ લેવાની વૃત્તિ થાય એવું નિમિત્ત એને હોય શકે? સમજાવું કાંઈ?
એટલે દરજી અંદર શાંતિ ને સ્થિરતા અંદર આવી એટલે દરજીએ તેને રાગ ગયો અને ગાળા ગયો એટલે એનું નિમિત્ત પણ રાગમાં આમ હતું એટલું ગયો સમજ નહી બહુ વાત એ છે અધકર્મ થી નિર્જનું કા ઉદ્દેશ્ય નિર્જનું એને ઉદ્દેશ્ય નહીં કરે કે ભાઈ આ દવા કરો આપણે આના હાથ ઉજેલ પાણી ઊનું બનાવો હું પાન છે કે નહીં પાન સમજતા કે નહીં જાઓ જાઓ ભાઈ પાણી ક્યાં જશે લેવા દો છે બનાવવાનું એ પાપ છે એવી લેવાની જેને વૃત્તિ છે એને સાધુ પણ હોઈ શકે નહીં કેમ કે વૃત્તિ ને બેને નિમિત્ત નિમિત્ત સંબંધ ત્યાં જાય છે એટલો સંબંધ સાધુ થયા એને છૂટી ગયેલો હોય એમ કે છે સમજાવું કઈ પણ પેલા બધા મિથ્યાત ને મિથ્યાત ના નિમિત્તો છૂટ્યા છે અનંતાનું મંદિર એના નિમિત્તો છૂટ્યા છે પ્રત્યાખ્યાની એના નિમિત્તો છૂટ્યા છે પ્રત્યાખ્યાના વર્ણી ગયું એના નિમિત્તો છૂટ્યા છે સમજાવું કઈ એટલે આ નિમિત્તો એને હોય નહીં એને માટે આહાર બનાવેલો એક દાખલો પાત્રો છે મુનિ ને વસ્ત્ર પાત્ર તો હોતા નહોતા એ તો બધું કૃત્રિમ પ્રતિબિંબ છે સનાતન વિતરાગ માર્ગ માં તો જંગલ માં સંતો રહેતા અનાદિ વિતરાગ માર્ગ મહાવીર દેહ માં પરમાત્મા બિરાજે છે શ્રીમંદર પ્રભુ વિસ્તર શંકર લાખો કેવડ્યો ત્યાં બધા સંતો દિગંબર નગ્ન હોય છે એકલા નગ્ન નહીં પણ અંદર માં ત્રણ કષાય ના અભાવ ના આનંદ ના વેદનારા હોય છે એને નમો લો એ સૌ શ્રાવણ માં ગણવામાં આવે છે સમજાવું કઈ કેટલા કહેવાય જગ્યા છે હમણાં નમો લો એ સૌ શ્રાવણ ભાઈ કઈ જૈન ના સાધુ હોય ગમે તે સાધુ હોય એમાં ક્યાં કહ્યું છે નમો લો શ્રાવણ જૈન નમો લો એ સૌ બધા સાધુ અરે એમ નથી સાંભળે મારા હે સાધુ નથી હજી ત્યાં આત્મદર્શન નથી આત્મ વિતરાગે કહેલું આત્મદર્શન નથી વિતરાગે કહેલું જ્ઞાન નથી એને સાધુ પણ હોય ક્યાંથી જન્મો બધાને નમસ્કાર આપણે એ તો મિથ્યા દ્રષ્ટિ છે જેને ભાન નથી મારા એને એવા નિમિત્તો નું લક્ષ છૂટી ગયું હોય જેને મિથ્યા જ ગયું છે અને મિથ્યાત જઈને સોનો આશ્રય થઈને સમ્યક દર્શન થયું છે એને મિથ્યાત ના આવા સુદેવ કુગુરુ કુશાસન ને વંદન કરવું એવો ભાવ એને હતો સમજાણું કઈ વલ્લભજી જય નારાયણ બધાને નહીં એમ કે છે એ લો છે આ તમારે એને બહુ જવું પડે એટલે બાવા બાવા જાય મોઢા બે હારે જઈને હે મોઢા કાલની કરતા છે અત્યારની છે આ અધિક માને તે બચાવ કરતા આવડે છે ને અત્યારની વાત છે એ રાજમલજી શું વાત મારા છે કે સા બચાવ કરે હે આ પંચમ કાળ મુનિ છે પંચમ કાળ માં ને વર્તમાન ને કે છે કે ભવિષ્ય ભૂતકાળ વાળા ને કે છે ત્રણેય કાળ માં મારે છે ને કે છે એક હોય ત્રણ કાળ માં પરમાર્થ નો પંથ વિતરાગ માર્ગ નો એક જ પંથ હોય પંચ પંથ એના બીજા હોય જાજા સર્વજ્ઞ પરમાત્મા ત્રિલોકનાથ પરમાત્મા પરમેશ્વરે કહેલા સાધુ આચાર ઉપાધ્યાય સંન્યાસ દર્શન જ્ઞાન ચારિત્ર તો ભગવાને કહેલું એવું બધે ત્રણ કાળ હતું હોય કોઈ કાળે વળી ફેર હોય એમ પણ એને એના જવું પડે ને જાય આપણે ચોખા મૂકવા તો બરાબર હા એ તો સાંભળ્યું હતું કે બાબા પાસે જવું લાગે ત્યાં મોઢા કરે ને જય મારા અંતર પછા એકાંદલજી પણ હોય એવી વાત તો આવે કે નહીં બધી હું અત્યારે સમજી દઉં બીજે હોય શકે જૈન પરમેશ્વરે કહેલો માર્ગ તે એક જ ઠેકાણે માર્ગ છે એ સિવાય જેને જેનામાં સર્વજ્ઞ નથી અને પોતાની કલ્પના એ તત્વો કયાને વાતો કરી છે એ બધા કુદૈવ કુગુરુ કુશાસન છે સમજાણું કઈ
એને વંદન કરવાનો ભાવ છે ત્યાં સુધી કે મિથ્યા છે એમ કે છે, અને મિથ્યાત નું એ નિમિત્ત છે. સમ્યક દ્રષ્ટિ ને એ નિમિત્ત ને મિથ્યા છૂટી ગયેલા હોય છે એમ કે છે. વાત એવી છે, આમાં કઈ કોઈ હપાર બપરસ લાગુ પડે એવી હપાર છે. આ પથકાર છે, બીજા પથકાર ક્યાં છે? આત્માના આનંદમાં થઈ જવું અને વિકલ્પની વૃત્તિ ન ઉઠે એવું જ્ઞાન નું ફરવો એને પથકાણ કહે. ભગવાન એને પથકાણ કહે છે. આવા તો કું પથકાણ, એવા તો અનુસાર કર્યા. સમજાવું કઈ અલૌકિક મારા ભાઈ, વિતરાગ પરમેશ્વર ત્રિલોકનાથ પરમાત્મા મહાવીર ક્ષેત્ર માં ફરમાવી રહ્યા છે. ત્રણકાળ ના તીર્થંકરો એ જ રીતે કેનારા છે, કઈ ગયા છે. સમજાવું કઈ, એ જૈન સંપ્રદાય કોઈ વાળો નથી, કોઈ સંપ્રદાય નથી, તો વસ્તુ નું સ્વરૂપ છે. સમજાય છે કઈ? એટલે આ દાખલો આચાર્ય પોતાની મુનિ ની દશા નો વાંચ્યો છે ભાઈ. હા, જો નિમિત્ત નિમિત્ત સંબંધ નો દાખલો આપું છું કે જે આધા કર્મી ના ઉદ્દેશ નિત્ય નું એવું નિમિત્ત ભૂત આ તેને નહીં પતકતો, એટલે શું તેને લેવાનો છે એને ભાવ છે, એને લેવાનો ભાવ છે તેને નિમિત્ત ઉપર લગ જાય છે. નહીં પતકતો આત્મા નિમિત્ત બંધ સાર ભાવ ને છોડતો નથી. નિમિત્ત નું લક્ષ લેવાનું છે, તેને નિમિત્ત તરફ ના જે ભાવ છે આધાર કરી ઉદ્દેશી લેવાનો ભાવ, પાપ એ પાપ છે, બંધ નું સાધન છે. એ બંધ ના સાધન ને તેને છોડ્યો નથી તો એને મુનિ હોય શકે? સમજાણું કઈ? બે છે, બે છૂટી ગયા. એટલા જેટલા હોય ત્યાં સુધી એને મુનિ છૂટી ગયા બે. તેને પથકતો નામ આત્મા નિમિત્ત બંધ ભાવને છોડે છે. જેને આત્માની શાંતિ સમ્યક દર્શન થયું, સમ્યક જ્ઞાન થયું, એ ઉપરાંત ચારિત્ર દશા થઈ સ્વરૂપમાં રમણ કાઢ છે, એને દાખલો આપવાચો નિમિત્ત નિમિત્ત નો કે એને આધાર કરીને એને માટે બનેલો હાર પાણી ઔષધ વસ્ત્ર મંદ વસ્ત્ર હોતા નથી, હાર પાણી ઔષધ એને માટે કરેલું જે છે એ નિમિત્ત કહેવાય, અને એને લેવાનો ભાવ તે નૈમિતિક છે. એ નૈમિતિક ભાવને જે છોડતો નથી એને બંધનો સાધક ભાવ ઉભો, તેને એટલું એને બંધન થાય. સમજાણું કઈ? નહીં તમારે ત્યાં ગાડા ને ગાડા લુગરામ ફરે અને સાધુ માને હજી તો શ્રદ્ધાની દર્શન ની ખબર નથી. એને હજી કપડા વેચા તા કપડા મુનિ નું હોય નહીં, કપડું લેવાનો ભાવ છે ત્યાં મુનિ પણ હોય નહીં એમ કે છે. કપડું લેવાનો ભાવ હોય છે એને એને મુનિ પણ હોય નહીં, કારણ કે નિગ્રંથ છે, નિગ્રંથ છે. હા, ગ્રંથ નામ રાગ ની એકતા તો છૂટી છે પણ રાગ ની ઘણી અસ્થિરતા છૂટી ગઈ છે, એને નિગ્રંથ કહેવામાં આવે. આ તો દાખલો વાંચ્યો છે કે નિમિત્ત નિમિત્ત સંબંધ કોને કેવો એને એને છોડ્યો હોય કેને કેવો એવા પહેલેથી લેવું, કે જેને નિષ્ઠાત ભાવ પડ્યો છે એને નિમિત્ત પૂજે કુગુરુ કુશાસ્ત્ર ને માને બહુમાન કરે એ નિષ્ઠાત નો નિમિત્ત છે. એ નિમિત્ત નો એ મિથ્યા છે, બંધ સાધક ભાવ છે. મિથ્યા થી બંધ ના સાધન નું કારણ છે. એ મિથ્યા જેને છોડ્યું છે એટલે જેને આત્મા નો આશ્રય કરીને સમ્યક દર્શન જ્ઞાન ને અનુભવ કર્યો છે એને બંધ સાધક ભાવ નો એને નાશ કર્યો છે. એથી એના નિમિત્ત નો આશ્રય પણ લક્ષ્ય છૂટી ગયો. ત્યાંથી આ તો મુનિ નો દાખલો આપ્યો છે, સરસ ત્યાંથી છે. સમજાણું ગાય, આ તો પોતે મુનિ છે ને, ભાવ સંત જંગલ માં રહેનારા સંતો. સમજાણું ગાય, કુંકુંદા ઢ એ મદ્રાસ થી 80 માઇલ આ બાજુ એક પુનર હેલ નામની ટેકરી છે, જ્યાં વંદેવાસ ગામ થી 5 માઇલ દૂર છે. બેવા ગયા ત્યાં રહેતા હતા, ત્યાંથી ભગવાન પાસે ગયા હતા. કુંકુંદા ચાર ત્યાંથી ભગવાન પાસે ગયા હતા, આરતી ત્યાં રહ્યા હતા.
ત્યાંથી આવીને શાસ્ત્ર ત્યાં છે. કે છે ભગવાન આમ કહેતા હતા કે જેને આત્માનું દર્શન થયું છે, આત્માનું જ્ઞાન થયું છે અંતર નિર્વિકલ, એ ઉપરાંત જેને મુનિપણાની દશા ચારિત્રની એટલે શાંતિની અવિકારી પરણતી નામ દશા થઈ છે, એને એને માટે કરેલો નિમિત્ત નિમિત્ત જે ઓલો આહાર ઉદ્દેશ ગાદી એ નિમિત્ત ને એને લેવાનો ભાવ નહીં હતી, એ ભાવ એને છોડી દીધો છે. એ ભાવ એને હતો, અને એ ભાવ જો હોય તો તેને મુનિ પણ હતો, તો એ બંધ નો સાધક ભાવ પઠે ન હોય તેવો એને ઉભો કર્યો, તો બંધ નો સાધક ભાવ તેને છોડ્યો નથી તો તેને મુનિપણા ની દશા છે નહી. સમજાણું કઈ એ સમજાય છે કે નહીં? અત્યારે કેમ સાંભળ્યું તો બફમ થઈ જાય અંદર, શું છે આ સમજાય? પંચમ કાળ ચોથા માં ફેર છે, હુખડી કરો છો ને, હુખડી કરો છો તમે, હુખડી ક્યાં કે હલો એ શીરા સુખડી સુખડી ગો લોટ અઘી જિંદગી સુખી બનતી હોય કે નહીં? કે પાંચ ને હારે ગો ને ઠેકાણે ગારો પંખ કાદવ નાખે તો તમારા ગુજરાતી ભાષા હિન્દી વાળા પાપડી બની જાય, પાપડી હે પાપડી સર, હું તો પાપડી આવી ગયું પાપડી પાપડી થાય ને, ઓલો શેરો તો નરમ થઈ જાય એમનો, પણ જે ગોળમાં ઘી માં લોટ ને શેકીને પછી ભટનો પછી તદ્દન લાફી જવો ન કરે એમ કે વાસણ પાસે અમારે બહુ થાય ઇતની જાડી શું પાથળી પછી તમારે માગે માં બહુ જાડે સર એ જોયું ત્રણ ત્રણ ચોકની જાડું મારે ખાઈ બહુ ને પાન પણ છે અમારે એક એક પાથળી ખાય પાથળી ચલો ચલો પણ એ તો ગો આ તો લોટ અને ઘી ત્રણ ની બને એમાં કોઈ બીજું નાખો આ બહુ તો ઘી ન નાખે તો તેલ નાખે પણ પાંચ પેશાબ નાખીને ખુખડી ખાતી છે તો પાંચમારાની ચોથારાની ખુખડી એક પ્રકારની હોય એમ ચોથારાનો પંચમારાનો બોક્ષ માર્ગ એ પ્રકારનો હોય સમ્યક દર્શન જ્ઞાન ને ચારિત્ર જેમ ઓલા ગોળ લૂંટ ને ઘી એમાં સમ્યક દર્શન જ્ઞાન ને જેથી ન પકી શકે કોઈ લોટ માં લોટ ને ઠીકાણે લોટ આવ્યો નહીં ભાઈ નાખો ધૂળ થોડી ધૂળી સમજાય નહીં ધૂળ બહુ પડીએ બાર નાખો થોડી આમાં કે ભાઈ સાહેબ રવા દઈએ ને દાળ ખૂટી તો દાળ માં ખૂટે બહુ તો નાખો પાણી નાખે હજી તો થોડો બચાવો નાખી હવે નહીં પાણી નાખે તો નાખો થોડો પૈસા છોકરાઓ ભર્યો છે નાખતા છે ને એમ વિતરાગ માર્ગ પરમાત્મા એ કહેલું આત્મ તત્વ જે ત્રણે કાળે જે હું છે હું એને અંતરમાં પ્રતીત ને અનુભવ કરે એનું નામ સંન્યાસ દર્શન ચોથે આરે ઈ પાંચમે આરે ઈ દેવ માં ઈ નરક માં ઈ પશુ માં ઈ સમજાણું કાય પશુ માં ખામણમાં આવે છે અસંખ્યાતા સાવક બાદ છે ત્રિયંત પાંચા ખામણમાં આવે છે સામણામાં આવે છે છઠ્ઠા ગામમાં પણ ક્યાં મને ખબર છે કોઈ હું છે અસંખ્યાતા સાવતા આત્મજ્ઞાન તેને મારા બંધન જેવું આવે છે ખામણા કરે એમ એને અર્થ ની ખબર ન મળે જય ભગવાન વિહુ એમાં નતું મળ્યું છે લોગ સાહેબ વિહુ એમ હે
இது என்ன அர்த்தம் ரைமலை லூங்க லூங்க சொல்ல சுவாமி திருச்சங்கனி சூத்தினோ பாவம் தமிழ பூமி சாப்பிட்டு நீங்க பார்த்தேன்மலா இப்பயும் தருமரணா રામજી પછી લીંગડી માં તકરાર થઈ બે ને દવા તકરાર સમજે ને તો એ ડુસી થી લોકસ બોલતી હતી લોકસ બોલતે બોલતે એવમ મય અભિષ્યા વિહાર હોય મળ્યા એવમ મય અભિષ્યા આવે છે ને એવમ મય અભિષ્યા આપણે તકરાર થઈ વાત લુગસ માં ક્યાંથી આવી મળ્યા આવો નથી અર્થ આમાં તમને કઈ અક્કલ ન મળે ને હાંકી રાખો ઘડિયાળ લઈને બે આવી ઘડિયાળ હોય ને અપૂરું થયું હલ્યા થઈ ગયું સમય દૂરમાં નથી હવે સમય તારી હજી આત્મા શું છે રાગ શું છે પુન શું છે જળની ક્રિયા શું ભાન કઈ નથી સમય ક્યાંથી લાવી તારે જેથી એમાં તો વિહુ વિશેષ છે હુ એટલે દુઈ ટાયા છે વિહુ નામ ટાયા છે રય મળા હે પરમાત્મા આપે રય એટલે રજ આઠ કર્મની ઝીણી ધૂળ એને રય કહેવાય રય એનો જ થાય રજ અને મો પુણ્ય પાપ નો ભાવ છે તેને વિકારી ભાવ ને ભાવ કહે છે મળ કહે છે વિહુય રય મળા ટાયા છે કર્મ ના રજ અને મેલ પુણ્ય પાપ ના મેલ નહી એ પરમાત્મા ભૂતરાજ વિજ્ઞાન થયા એમ કે છે સમજાણું કઈ તમને તો વિહાર પાઠ ની ખબર મળે અર્થ ની ખબર એને તત્વ ની ક્યાં ખબર તેરી સામાય થઈ ગયું પછી અમારે રોહી મળ્યા નહીં સમજે હિન્દીમાં રોહી મળ્યા એટલે અમારે એમ થાય છે જયારે કોઈ માણસ મરી જાય ને મર જાય ને પછી સ્નાન આવે ને સ્નાન કાંઈ આવે કાંઈ કાંઈ સમજે ને લોકી મળે રોતા રોતા મળે દેખી શકે ને તમે હા રોતા રોતા મળે આમ પેલા આવે એટલે પેલા બે પછી આમ બેન હોય ભાઈ હોય કામ આમ માથું નાખી બે એ રોતા મળે કે ભાઈ રોતા સમજે કે નહીં એમ રોવે એમ મળે આમ બે અમથા જયારે મળે તો આમ કરે ને એમ કરે પણ કોઈ મરી જાય ઈશ્વર બીજા કાંઈ જાય બેન ને ભાઈ આવે તો બેન ને કાંધે ભાઈ ના કરતા આ નાખી એમ મળે રોતા રોતા મળે એ રોઈ મળ્યા કહેવાય સમજાવું કયા આ તો બધું જોયું છે ને અમને બધી ખબર છે ને એ તો પેલા એક વાર જોયું અમારા છેલ્લા ભાઈ હતા ને એના નાના ભાઈ જોયું એ બધા ભેગા આપણે કોઈ બી જોયું નહીં ના બધા ભેગા થઈને કીધું આ શું કરેલા એ લગભગ સમજ્યા ને અરસ ની કામ અર્થક સંમત અર્થક મારા શિવલ ભાઈ હતા ને એને નાના ભાઈ મગન હતો એ ગુજરી ગયો એ હું ગાડ્યા તરફ એ બધા આવ્યા કાંઈ બે ચાર પાંચ વર્ષે મળ્યા પણ આ બેન ને ભાઈ ભાઈ બેન હોય પેલા માથું નાખી માથું નાખી ના હોય કઈ માથું નાખે એ રોજ મજા કહેવાય ભાન ન મળે તો વિહાર રોજ મજા સમજ ભાઈ છે ને ખબર ન મળે હજી તત્વ શું અર્થ શું ભાવ શું હવે હાથમાં તો ક્યાંય રહી ગયો હેખાલ ઉદ્દેશથી નિબજેલો એવો આહાર પાણી આદિ શબ્દ છે ને પાણી મકાન આ પ્રશ્ન તો અમારે પહેલો થયેલો કીધું ને પહેલો
અર્થ કોણનો તેમાં લીલા નિસમાપન તો જવું જોઈએ અને રાખતી જોઈતું તેમ તમારો ત્યાં સમાપન ત્યારે હું ત્યાં ગયો આ જગ્યાએ તો આ પ્રશ્ન પૂછલો પહેલો સાધુ માંથી બનાવેલું મકાન સાધુ જો ઉતરે તો નકરીની મનસાવતા કાયતા નકારીની અનુમતિ તેમાં નવું માંથી કઈ કોટી તૂટે જો ભંગ તૂટે એ પ્રશ્ન કીધો સંમત 1968 ની દિવાળી એમાં પાપ લાગે એમ કરે એમને અનુ એ તો કહેતા અનુભવી આ કહેવાય પાપ વાપરે અનુમોદન કહેવાય એમાં ગુરુ ને પૂછ્યું થાય કે વાપરે અનુમોદન ન કહેવાય કે તમારા ભાઈ ખુશાલભાઈ તમારા તો મકાન બનાવ્યું તમે હા ન પણ વાપરેમાં અનુમોદન શું આવ્યું ત્યાં એમ જવાય છે યોજના એને બધા બોલાવી ખરેખર નહીં તે પછી કે આમ પોતું તો નહીં દીધી અને પાંચ દસી તારીખમાં એવો શબ્દ દેખાય મોઢે કરેલું તે દસ તારીખ એમ એ શબ્દ છે કે જે કંઈ વાપરે તેનું અનુમોદન છે ને એને માંથી બનેલી ચીજ છે એ વાપરે ત્યાં જાય તો એનું અનુમોદન પાપનું છે અનુમોદન વિના ત્યાં વાપરવા જાય નહીં ક્યાં ખબર કોઈ નથી કેવું સાધુ કોણ તો અમારે દીખાય છે કે કોની પાણી દીધી ભાઈ આવા માટે આપણે સાધુ કોણ નથી સમજવું બધું સાધુ પણ ખોટું નથી થયેલો વિકારી ભાવ નૈમિત એટલે વિકારી ભાવ બંધ સાધક છે બંધ નો સાધના વિકાર એવા ભાવ ને છોડતો નથી આ દાખલો આજે નિમિત્ત નિમિત્તિક નો દાખલો તેમ સમસ્ત પરદ્રવ્ય ને નહીં પથકતો જેટલું પરદ્રવ્ય ઉપર લક્ષ જઈને રાગ થાય છે એટલો રાગ નહીં છોડતો અને સ્વનો આશ્રય નહીં કરતો આત્મા તેના નિમિત્તે થતા ભાવને છોડતો નથી એ સમજાય છે કાંઈ મુ સાચા હોય છે એને પણ જેટલો હજી રાગ દેવગુરુ શાસ્ત્ર ને જ્ઞાનવા તરફ જાય છે એટલો પણ હજી રાગ છૂટ્યો નથી ત્યાં સુધી એની ભલે મુનિ પણ છે પણ એ છૂટે ત્યારે કેવો થાય સમજાણું કાંઈ જનરલભાઈ એટલો સમસ્ત દ્રવ્ય એકલો દ્રવ્ય નો આશ્રય થઈ બધા દ્રવ્ય તરફ નો લક્ષ છૂટી જાય અને એટલી વિકરાગતા અંદર થાય ત્યારે તેને કેવો થાય સમજાણું કાંઈ જો સમસ્ત પરદ્રવ્ય ને નહીં છોડતો આ દ્રવ્ય છોડતો નો અર્થ પરદ્રવ્ય નું લક્ષ નહીં મૂકતો તેના નિમિત્તે થતા વિકારી ભાવ ને છોડતો નથી સમજાણું કાંઈ ચૈતન્ય ભગવાન જ્ઞાન મૂર્તિ આત્મા આનંદ એનો આશ્રય લઈને જેટલો રાગ ની એકતા છૂટી તેટલા એને નિમિત્તો છૂટી ગયા પણ જેટલો આશ્રય બાકી છે અને પર ઉપર આશ્રય જાય છે તેટલા રાગ ભાવ થાય છે ને તેનું નિમિત્ત પર છે તો બધા દ્રવ્યો નો નિમિત્ત છોડતો નથી ત્યાં સુધી તેને તે સંબંધી નો રાગ છૂટતો અને તે સંબંધી નો રાગ છૂટ્યા વિના વિતરાગતા આવતી સમજાણું કાંઈ મુનિપણા ની દશામાં આધા કરી ઉદ્દેશ્ય નો આર નો ભાવ ન હોય એ તો મુનિપણું આત્માના આનંદ ની દશા સહિત બરાબર છે પણ એને પણ હજી દેવગુરુ શાસ્ત્ર ને વંદન નો જે આદિ વિકલ્પ છે એટલો રાગ ને હમે નિમિત્ત છે ત્યાં સુધી હજી એને કેવળ નહીં થાય મુનિપણું રહેશે સમજાણું કાંઈ સમાસ દ્રવ્ય ના ઉપર નું લક્ષ છોડી અને તે સંબંધી ના નિમિત્ત નો ભાવ છોડીને સ્વનો આશ્રય પૂરણ કરશે ત્યારે એને કેવળ જ્ઞાન સમજાણું કાંઈ પદ્ધતિ ની રીત સ્વનો આશ્રય કર્યો એટલો પરના આશ્રય વાળો રાગ છૂટ્યો અને તેટલું નિમિત્તે છૂટું કહેવાય નિમિત્ત છૂટું કહેવાય સમજાણું ચોથે ગુણ શાંતિ અનંતાનો મંદિર કટાય સ્વરૂપ ની સ્થિરતા દ્વારા છૂટ્યો
તો એને અનંતાનંદી ગયો એના નિમિત્ત પણ એને આશ્રય ગયા ઉદય કુગુરુ કુશાત્રન એના માનનારાઓ એના તરફનો માનતા તરી ગઈ એના તરફનો રાગ હતો ગયો પણ જ્યાં સુધી કુગુરુ કુદેવ એના માનનારા એને માને છે ત્યાં સુધી એને મિથ્યાર ભાવ છે અનંતાનંદી કસાય છે અને એવું સામે નિમિત્ત છે એ નિમિત્ત નિમિત્ત સંબંધ જ્યાં સુધી સ્વનો આશ્રય લઈને છોડે નહીં જ્યાં સુધી તેને મિથ્યાત અને અનંતાનંદી બંધના સાધકનો ભાવ એની પાસે ઉભો છે સમજાવું કઈ કેમ કે ચીજ ભગવાન આત્મા વસ્તુ છે એ તો ચૈતન્ય પ્રકાશનું પૂંજ નૂર છે એક તો શુદ્ધ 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 પવિત્રનું ધામ ભગવાન છે એની વર્તમાન દિશામાં જે મિથ્યાત ને રાગાદી છે તો એક સમયની અવસ્થા છે એ તો અવસ્થામાં નિમિત્ત પર છે નૈમિતિક એનો વિકાર છે વસ્તુ અકારક છે પણ પર્યાયમાં જયારે દ્રષ્ટિમાં રાગ થઈને જયારે લક્ષ પરમાં જાય છે તો એવો નિમિત્તની સંબંધ ઉભો છે એનું નામ બંધ સાધક ભાવ છે સમજાણું કાંઈ બંધ મિથ્યાતના બંધને સાધવાનો એ મિથ્યાત ભાવ છે સુદેવ કુગુરુ કુશાસ્ત્ર એના મંદિરો ને એનો આશ્રય માને એની પ્રતીતિ કરે ત્યાં સુધી એને મિથ્યાત ભાવ બંધનો દર્શન મુખના બંધનો સાધક છે સમજાણું કાંઈ નિમિત્ત બંધ નું કારણ નથી હો બંધનો સાધક ભાઈ ભાવ કયો કઈ જેટલા એના રાગ નો ભાવ છે હજી મુનિ ને સાવ ને જેથી રાગ નું લક્ષર ઉપર છે એને એને નિમિત્ત સંબંધ છે એ નિમિત્ત નિમિત્ત સંબંધ છે ત્યાં સુધી એ જાતના ભાવ નો બંધ નો સાધક છે એ ભાવ સ્વભાવ નો આશ્રય કરીને છોડે ત્યારે બંધ ભાવ ગયો અને એનું નિમિત્ત નું લક્ષ રહેવું ત્યારે એને અબંધ પરિણામ પ્રગટ બરાબર છે કે નહીં પ્રસ્તુત છે કે પ્રસ્તુત ભાઈ કહ્યું નતું દેવલભાઈ કહ્યું દેવલભાઈ છે ને આપણા અહીં મુકાતા ત્યાં શું રહેલા કલેક્શન દેવલભાઈ હા એ અજ્ઞાનીઓ ચલ્યો તો એનાથી જુદો વિતરાગ નો માર જા પરમેશ્વર ત્રિલોકનાથ નો સનાતન વિતરાગ પરમેશ્વરે કહેલો માર્ગ ચાલ્યો આવે છે માર્ગ અનાદિ નો ચાલ્યો આવે છે સમજાણું કઈ સ્વધર્મ નો આશ્રય જેટલો કર્યો એટલો પર નો આશ્રય નો ભાવ શીખ્યો એટલે પર આશ્રય શીખવું કહેવાય અને જેટલો સ્વ આશ્રય બાકી છે અને રાગ બાકી છે એ રાગ નૈમિતિક છે અને એમ નિમિત્તે છે એટલે જ્યાં સુધી રાગ એને બંધન કરતા મુનિ હોય તો પણ જેટલો રાગ દેવગુરુ ને શાસ્ત્ર ઉપર પ્રેમ માં ભક્તિ માં જાય છે એ રાગ પણ એને બંધન નું કામ છે મુનિ પણ ના જાય એને સમજાય છે જ્યાં સુધી નમો જનતા એવું વિકલ્પ ઉઠે છે એ રાગ છે અને રાગ નું લક્ષ જાય છે દેવ ગુરુ શાસ્ત્રો પર એટલો પણ હજી મુનિ થયા પછી પણ મુનિપણું રહેવા છતાં આવો બંધભાવ હોય એ બંધભાવ છૂટે તો કેવું થઈ જાય સમજાણું કઈ દીકરા એવું આવ્યું ને વાસના છે વિષય એ નૈમિત છે અને એનું નિમિત્ત સામે સ્ત્રી આદિ છે
પુરુષ ને સ્ત્રી, સ્ત્રી ને પુરુષ, એનું લક્ષ જ્યાં જાય છે એવો અહંકાર બંધ ભાવ છે. એ બંધ ભાવ ક્યારે છૂટે કે સ્વભાવ નો આશ્રય કરીને એ ભાવ છૂટે ત્યારે નિમિત્ત નું લક્ષ છું. એવો નિમિત્ત નિમિત્ત સંબંધ વિકાર ને પર ને છે, આત્મા હારી વિકાર નો સંબંધ છે. સમજાણું કઈ માર્ગ અત્યારે લોક કરી નાખ્યો લોકો, બીજે જ માન્યો ક્યાંથી કઈક માન્યો અને જૈન શ્રી માને છે એ માને દરિયાતા ચિરાતા થેલી મેં ચિરાતા ઉપર લખે હાથર કે કરવા મટી જતી છે એમ. અભય મેં જૈન છીએ નામ લખ્યું આકાર નું, જૈન નું તો બાર નું મળે. જૈન એમ કોને કેવો કે સ્વભાવ ની દ્રષ્ટિ નું ભાન કરીને મિથ્યાત ને જીતે અને અનંત આનુબંધી નો નાશ કરે, સ્વભાવ ના આનંદ નું વેદન કરીને એને જૈન કહેવામાં આવે. જૈન કોઈ સંપ્રદાય નથી, જૈન તો વસ્તુ નું સ્વરૂપ છે. અમૃતભાઈ ના પાડે તો વસ્તુ માં ક્યાં ના પડે એવી છે, વસ્તુ એવી છે ત્યાં એ ભગવાને કરી નથી, ભગવાને કરી નથી જાણી છે એવી કઈ છે. ભગવાન કરી શકાય? ભગવાન તો કેવું લઈને દરકાર વસ્તુ એવી તો જ્ઞાન માં જેવું વસ્તુ જણાવી એવી કઈ છે કે આ પ્રમાણે છે વાણીમાં એમ આવ્યું. તારે માનવું હોય તો માન, ન માનવું તો રખડે તો સમજાવું કઈ એ છે. હવે જઈ વાત એવી જ છે, અપકર્મ આદિ જે પુદ્ગલ દ્રવ્ય ના દોષો એમને આત્મા ખરેખર કરતો નથી. મુનિ ની દશામાં કે છે આઘાત કર્મી બન્યું છે ત્યાં પણ લેવાનો ભાવ છે ને એ ભાવ જ્ઞાની ને મુનિ ને હોતો એનો હોતો નથી, માટે ઓલો કરતો. પુદ્ગલ દ્રવ્ય ના દોષો તેમને આત્મા ખરેખર કરતો, કારણ તેઓ પરદ્રવ્ય ના પરિણામ હોવાથી તેમને આત્મા ના કાર્યપણા નો ભાવ એને માંથી કરેલો ભાવ થોડો વસ્તુ એને માંથી કરેલો અહીં ભાવ ખા લેવાનો તો એને કાર્ય થયું તો એને કરેલું તેનો સ્વીકાર થયો. સમજાવું કઈ? પણ એ પરના દોષો એના બનેલા એના ઉપર લક્ષ નથી અને પોતાનું કાર્ય રાગ રહિત છે એમ કરનાર ને આત્માના કાર્યપણાનો ભાવ છે. પરના આધાકન્યા હાર અને એના માટે થયેલા નિમિત્તે ઉત્પન્ન થયેલો વિકાર એવા વિકાર ના કાર્ય નો જ્ઞાની નો અભાવ છે. મુનિ ને એવા વિકાર કાર્ય નો અભાવ છે કેમ કે એનો પરદ્રવ્ય ની ક્રિયા છે એના નિમિત્ત માં લખ જો નથી, લખ નથી. સમજાણું કાંઈ? માટી તેના કરતા પણ નો જ્ઞાની ને અભાવ, જ્ઞાની એટલે મુનિ દેવા. સમજાણું કાંઈ? કે જે નિત અચેતન હોવાથી તેને મારા કાર્ય પણ અનુભવ છે એ તો જળ છે, એના ઉપર લખ જાય તો રાગ થાય પણ રાગ છૂટી ગયો છે, સ્વભાવ નો આશ્રય કયો છે ચૈતન નો આનંદ નો એટલે એનું કાંઈ મારું છે એવું જ્ઞાની ને હોતું. જ્ઞાની મુનિ આ મુનિ લાગે છઠ્ઠે ગુણ એ પ્રમાણે નિમિત્ત નિમિત્ત સંબંધમાં બધામાં જેટલા પ્રમાણમાં વિકાર તેટલા પ્રમાણમાં નિમિત્ત નો આશ્રય એ બધો છૂટે ત્યારે સ્વનો આશ્રય પૂરણ થાય ત્યારે એને કેવળ સમ્યક દર્શન માં વિકાસ છૂટે તથા પાંચમા અનુસાનુમતિ પ્રત્યેક છૂટે છઠ્ઠામાં પ્રત્યેક એને છૂટે અને આધાકની આર ના ભાવ નો લેવાનો ભાવ છૂટે. સમજાણું કા? એમ આગળ વધતા જેટલો પ્રમાણમાં રાગ છૂટે એટલું નહીં તો બધું જાય એ લક્ષ વહી જાય અને થોડું કોનું આશ્રય કરે.